नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 11 अर्थशास्त्रनी अंदर प्रकरण नंबर 9 राष्ट्रीय आवक नी अंदर एक नवा टॉपिक नी चर्चा करीशू। नवो टॉपिक है राष्ट्रीय आवकनु मापन। तो राष्ट्रीय आवकना मापन विषय नी आज आप चर्चा करवाना छे। तो शुरू करिए आप। तो पहला तो राष्ट्रीय आवक जे गणवानी त्रण पद्धति है। पहला नंबर नी है उत्पादननी पद्धति, बीजा नंबरनी से आवकनी पद्धति अने त्रीजी खर्चनी पद्धति। तो पहला आपणे उत्पादननी पद्धति विषयनी आपणे वात करीए। तो उत्पादननी पद्धति विषय जोईए तो एनी अंदर आपणे पहला वात करीए राष्ट्रीय आवकनी। तो राष्ट्रीय आवक एटले तमे बधा जाणो छो कि वर्ष दरमियान, वर्ष तो बधामां आवशे, अगाउ पण आपणे वात करेली छे। तो वर्ष दरमियान देशमां खेती उद्योग अने सेवा एटले के प्राथमिक क्षेत्र, माध्यमिक क्षेत्र अने सेवा क्षेत्र, आनी अंदर थी जे आपणे अंतिम स्वरूपनी, अंतिम स्वरूपनी एटले एनो कोई तबक्को हवे बाकी ना होय ए वस्तुनो आपणे सीधे सीधे उपयोग करी शकीए। अंतिम स्वरूपनी वस्तुओ अने सेवाओनो जे उत्पादन थयुं होय तेनुं जे नाणाकीय मूल्य होय ए मूल्यनो सरवाळो, एने कहीशुं आपणे राष्ट्रीय आवक। समझी गया? एटले आ छे आपणी राष्ट्रीय आवक। हवे एनी अंदर एटले के राष्ट्रीय आवकनी अंदर अगत्यनी अथवा महत्वनी बाबतो विषयनी वात करिए। तो एनी अंदर पहला नंबरनुं छे अर्थतंत्रनुं जुदा जुदा क्षेत्रमां वर्गीकरण। तो अर्थतंत्रनुं कया कया क्षेत्रोमां वर्गीकरण करवामां आवेलुं छे अथवा तो अर्थतंत्रमां कई कई बाबतोनो समावेश थाय छे। तो अर्थतंत्रनुं खेती उद्योगो, सेवा क्षेत्र, खाण उद्योग, बांधकाम, मेन्युफेक्चरिंग, व्यापार वाणिज्य, वाहन व्यवहार, संदेशा व्यवहार, बैंकिंग, शिक्षण, आ बधानु वर्गीकरण एटले के अर्थतंत्र में आवा घणा बधा क्षेत्रों वर्गीकरण करवामां आवे छे। आ आपणो पहेलो टॉपिक। एना पछी बीजा नंबरनुं छे वस्तु के सेवानी पसंदगी, एटले के तमे केवी वस्तु के सेवानी पसंदगी करो छो। ते एटले अर्थतंत्र में जुदा जुदा क्षेत्र में हमेशा अंतिम स्वरूपनी, अगाउ आपणे वात करी कि राष्ट्रीय आवक कई गणाय, तो जे अंतिम स्वरूपनी चीज वस्तु अने सेवाओनुं आपणे जे उत्पादन करीए छीए ते, एटले के अर्थतंत्र में जुदा जुदा क्षेत्रोनी अंतिम स्वरूपनी वपराशी वस्तुओ अने सेवाओ ज गणवामां आवे छे। बीजो वचगाळानी कोई वस्तु गणवामां आवती नथी, काचो माल गणवामां आवतो नथी। हमेशा जे अंतिम स्वरूपनी वस्तु एटले के जेनो हवे आपणे सीधे सीधो उपयोग करी शकीए छीए एने ज गणवामां आवे छे। एना पछीना टॉपिकनी वात करीए के गृहिणीना घरकामनी सेवा। हवे एक जे गृहिणी घरकाम करे छे एनी अंदर हुं तमने एक वात करूँ के एक वक्ते एक प्रश्न पूछवामां आव्यो કે ભાઈ એક જોબ માટેની એપ્લાય કરવાની છે, એની અંદર ઘણા બધા લોકોએ ઓનલાઈન એપ્લાય કર્યું હતું અને એના પછી બધાને એક સાથે ઓનલાઈન ઇન્ટરવ્યૂ ગોઠવ્યું હતું અને બધાને સ્ટેપ બાય સ્ટેપ જવાબ આપવાનો હતો। એ પિક્ચરનો જ એક સીન છે। તો એની અંદર એવું પૂછવામાં આવ્યું કે ભાઈ એક જોબ છે, તો જોબની અંદર પહેલાં તો એવું પૂછવામાં આવ્યું કે ભાઈ કામના કલાકો કેટલા છે। તમણે કહ્યું ભાઈ 24 કલાક, ગમે ત્યારે ગમે તે કંઈ પણ કામ પડી શકે તમારે હાજર રહેવું પડશે। બીજું, પહેલાં તો બધા વિચારમાં પડી ગયા કે સાલું 24 કલાકની જોબ એટલે પણ શું છે, આમ બી દેશમાં બેરોજગારીનું પ્રમાણ બહુ વધારે છે। એટલે એમણે કહ્યું કે સારું ચલો શું કામ કરવાનું રહેશે। હવે આપણને એ પ્રશ્ન આવે, સાલું 24 કલાક આપણી જોડે શું કામ કરાવશે। તેમણે કીધું કે તમને બધું જ આવડતું હોવું જોઈએ, તમે જમવાનું બનાવતા આવડતું હોવું જોઈએ, કોઈ ક્લેરિકલ વર્ક છે એ બી આવડતું હોવું જોઈએ, બાળકોને ભણાવતા આવડતું હોવું જોઈએ, જમવાનું બનાવતા, કચરા પોતું કરતા, કપડાં ધોતા, બધું જ કામ, ટૂંકમાં તમે ઓલરાઉન્ડર હોવા જોઈએ, એટલું ખતરનાક કામ છે। ઓકે ચલો, તો હવે આપણે વાત કરીએ છેલ્લે સેલરીની। ઓકે ચલો એ બી કંઈક કરી લઈશું, 24 કલાક કામે કરીશું, 24 કલાક અવેલેબલ રહીશું, કંઈ પણ કામ હશે તો બધું કામ થોડું થોડું તો આવડતું હશે ને, કરી લઈશું ચલો સેલરી। તો પહેલાં મને કહ્યું ભાઈ સેલરી તમને કંઈ જ મળશે નહીં, તમારે અહીંયા ખાલી સેવા કરવાની છે,
અને એટલું કહેતાની સાથે તો જે પેલા લોકો ઓનલાઈન જેટલા હતા એ બધા પેલા વ્યક્તિ ઉપર તૂટી પડે. કારણ તમે કે માણસ છો, કોઈ પણ વ્યક્તિ કામ કરતું હોય શેના માટે કરતું હોય? સેલરી માટે કરતું હોય. તમે એને સેલરી જ નથી આપતા તો કોઈ કામ કરવાનું છે? કોઈ કામ કરવાનું નથી. એવું દુનિયામાં કોઈ વ્યક્તિ હોતું હશે? એ એવું કોઈ વ્યક્તિ હોય ને તો એને ડફોડ કહેવાય કે જે પૈસા વગર એ આટલું બધું કામ કરે છે? કોણ છે તમે અમને બતાવો. તેમણે કહ્યું કે હા, એવી પણ વ્યક્તિ છે અને એ છે તમારી અને મારી બધાની મમ્મી, કે જે કોઈ પણ પૈસા વગર 24 કલાક આપણા માટે કામ કરે છે. બીજું કે સામે કોઈ પણ પ્રકારનું વેતન કે સેલરી પણ માગતા નથી. બસ ખાલી એ લોકોનું રિવોર્ડ શું, એ લોકોનું ઇનામ કે એ લોકોનો પગાર શું. ક્યારેક જમવાનું બનાવે ને અને સારું બન્યું હોય ને તો ક્યારેક વખાણ કરી લેજો. આ મારી તમને કંગત સલાહ. જમવાનું સરસ બન્યું છે તો કહેવાનું કે મમ્મી આ જમવાનું મસ્ત બન્યું છે. અને એ જ્યારે તમે કહેશો ને અને એના પછી તમે તમારા ઘરની અંદર જેણે બી જમવાનું બનાવ્યું છે એમના મોઢા ઉપરની ખાલી સ્માઇલ તમે જોજો, માર્ક કરજો. તમે ક્યારેક નહીં કહ્યું હોય, અને જો કદાચ ક્યારેક જમવાનું નથી સારું બન્યું તો કહેતા નહીં કે આજે જમવાનું સારું બન્યું નથી. શાંતિથી જમી લેજો. કારણ કે ક્યારેક એવું બની શકે કે ક્યારેક મીઠું નાખવાનું રહી ગયું છે કે કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, બરાબર. એટલે એ વ્યક્તિ, આપણા ઘરની અંદરના જે લેડીઝ હોય છે, બધા કોઈ પણ પ્રકારની સેલરી વગર 24 કલાક કામ કરે છે. હમણાં જે બધું લોકડાઉનનું બધું આવ્યું હતું તો ઘરમાં જે બધા હતા એ તો બધા ફ્રી બેઠા હતા, ક્યાં જવાનું નહીં, કોઈ જોબ નહીં કરવાની, બસ ઘરે શાંતિથી આરામ કરવાનો. બધાને આરામ હતો, પણ ઘરમાં જે લેડીઝ હતા ને એ લોકોને કામ 3 ગણું વધી ગયું. લોકોની નવી નવી ડિમાન્ડ આવે, આજે આ બનાવો, આજે આ બનાવો, આજે આ બનાવો, નવા નવા એક્સપેરિમેન્ટો કરે, છેલ્લે બનાવવાનું કોને, વાસણ કોને ઘસવાના, બરાબર. એટલે એ એમના માટે કોઈ લોકડાઉનમાં કોઈ રાહત નથી. ઉપરથી એમનું કામ 3 ગણું વધી ગયું, છતાં પણ એ લોકો ઉત્સાહભેર કામ કરે છે, બરાબર. એટલે હંમેશા એક ટોપિક નીકળ્યો હતો એટલે મેં તમને સમજાવ્યું કે ક્યારેક ઘરમાં જે બી લેડીઝ આપણે જમવાનું બનાવે છે કે કામ કરે છે, જમવાનું સારું બન્યું હોય ને તો એમને કહેવાનું જ કે આજે જમવાનું બહુ જ સરસ બન્યું છે, તમે વખાણ કરશો એમને ગમશે, એ એમનું રિવોર્ડ છે. ઓકે, તો હવે આપણે વાત કરીએ ગૃહિણીના ઘરકામની સેવા. તો ગૃહિણીના ઘરકામની સેવા બજારમાં વેચાતી નથી, એટલા માટે એનું નાણાકીય મૂલ્ય પણ નથી અને રાષ્ટ્રીય આવકમાં પણ તેની ગણતરી થતી નથી. એટલે ગૃહિણી જે કામ કરે છે એ એમાં ગણવામાં આવતું નથી. ઉપરથી જે આપણા મમ્મી હોય, આપણા ભાભી હોય, આજે ઘરમાં જે લેડીઝ કામ કરતા હશે એમને ઘર વપરાશ માટે જે પૈસા આપવામાં આવે છે, પાછા એની અંદરથી પણ બચત કરે અને અચાનક જ્યારે આકસ્મિક જરૂર પડે છે ત્યારે એમની જોડેથી પૈસા મળે આપણને, બરાબર. એટલે આપણા ઘરની અંદર આમ તો ઇન્કમમાં એમનો કોઈ સ્ત્રોત નથી, પણ બચતમાં એમનો બહુ મોટો સ્ત્રોત હોતો હોય છે. આ લખવાનું નથી, આ ફક્ત તમારી માહિતી માટે છે. આ ગૃહિણીના ઘરકામની સેવાઓ. એના પછી વાત કરીએ સ્વવપરાશની વસ્તુઓ જે આપણે ઉત્પન્ન કરીએ છીએ તે. તો સ્વવપરાશ માટે જે વસ્તુઓ આપણે ઉત્પન્ન કરેલી છે તે બજારમાં વેચાતી નથી અને જે વસ્તુ બજારમાં વેચાતી નથી તેનું નાણાકીય મૂલ્ય પણ આપણે આંકી શકતા નથી, કારણ કે એ વસ્તુ આપણા પોતાના વપરાશ માટે આપણે ઉત્પન્ન કરેલી છે. પરંતુ ભારતમાં ખેડૂતો જે સ્વવપરાશ માટે રાખેલું અનાજ જે ઉત્પન્ન થાય છે તે અપવાદ તરીકે રાષ્ટ્રીય આવકમાં ગણતરીમાં લેવામાં આવે છે. ફરી વખત, આમ તો જે સ્વવપરાશ માટે વસ્તુ ઉત્પન્ન કરેલી છે તેને આપણે રાષ્ટ્રીય આવકમાં ગણતરીમાં લેતા નથી. સ્વવપરાશ માટે ઉત્પન્ન કરેલી વસ્તુ ક્યારે રાષ્ટ્રીય આવકની ગણતરીમાં ન આવે, પરંતુ અપવાદ તરીકે ભારતમાં જે ખેડૂતે સ્વવપરાશ માટે રાખેલું અનાજ છે એ અપવાદ તરીકે રાષ્ટ્રીય આવકની ગણતરીમાં લેવામાં આવે છે, ભલે એણે સ્વવપરાશ માટે જ ઉત્પન્ન કર્યું છે તેમ છતાં પણ. આ એક અપવાદવાળો એક ટોપિક, બરાબર, એ છે સ્વવપરાશ. એના પછી વાત કરીએ સંરક્ષણ, પોલીસ. તો પોલીસનું નામ તો બધા સાંભળ્યું જ હશે. તો સંરક્ષણ માટે જે પોલીસની સેવા છે બજારમાં વેચાતી મળતી નથી, આ યાદ રાખજો.
बजार में ए आपने बजार में नहीं होती अने वेचाती मळती पण नथी अने छता पण राष्ट्रीय आवकनी गणतरी में एने ध्यान में लेवामां आवे छे। केम? कारण के ए जे व्यक्ति छे ए आम सेवा क्षेत्र में एनो समावेश थाय पण ए सरकारी खातु छे एटला माटे सरकार तरफ थी तो खर्च करवामां आवे छे अने ए लोकोने जे आवक मळे एना द्वारा बजार में पण घणी बधी वस्तुओनी मांग करता होय छे। एनी चर्चा बीजा क्यारेक आपणे कोई टॉपिक में करीशुं। आ छे संरक्षण पोलिस। आनी सेवा भले बजार में वेचाती मळती नथी होती परंतु राष्ट्रीय आवकनी गणतरी में तेने ध्यान में लेवामां आवे छे। एना पछी छे आरोपित भाड़ू। आरोपीनु भाड़ू नहीं, आ तो कदाच अहींया पोलिसनी वात करी एटले सीधुं आपणने आरोपीनु भाड़ू एवुं नहीं, आरोपीनु भाड़ू नहीं पण आरोपित भाड़ू। एनो अर्थ शुं थाय? तो पोतानुं जे मकान छे ए मकान जो भाड़े आप्युं होत तो जे आपणने भाड़ू मळी शकत तेने आरोपित भाड़ू कहेवाय। आपणी जोड़े जो मकान होय अने एने जो भाड़े आप्युं होत अने भाड़े आपीने पछी जे आपणने भाड़ू मळ्युं होत तो एने आरोपित भाड़ू कहेवाय। अने जे आरोपित भाड़ू छे तेनुं मूल्य राष्ट्रीय आवकमां गणवामां आवे छे। कारण के तमे जे तमारुं मकान भाड़े आप्युं छे एटले तमारी जोड़े तो एक इन्कमनो स्त्रोत आव्यो। हवे जे इन्कमनो स्त्रोत आव्यो छे एने आपणे राष्ट्रीय आवकमां गणतरीमां लेवामां आवे छे। એટલે આરોપિત ભાડું રાષ્ટ્રીય આવકની ગણતરીમાં એનો સમાવેશ થાય છે। એના પછી બેવડી ગણતરી। બેવડી એટલે પેલી બેવડી, બેવડી એટલે ડબલ, બે વખત ગણતરી। હંમેશા રાષ્ટ્રીય આવકની અંદર કોઈ પણ વસ્તુની બેવડી ગણતરી એટલે કે બે વખત ગણતરી થતી હોય તો તેને ટાળવી જોઈએ। હવે બેવડી ગણતરી ટાળવી જોઈએ કે જ્યારે રાષ્ટ્રીય પેદાશમાં કોઈ એક વસ્તુનું મૂલ્ય एक करता वधारे वखत गणवामां आवे छे। ज्यारे कोई वस्तु उत्पन्न करीए छीए एनुं मूल्य एक करता वधारे वखत गणवामां आवे छे त्यारे ए जे गणतरी थाय तेमने बेवड़ी गणतरी कहेवाय। हवे बेवड़ी गणतरी थी राष्ट्रीय आवक ऊँची आवे पण ए कृत्रिम रीते ऊँची आवे। हकीकत में राष्ट्रीय आवक वधी नथी, राष्ट्रीय आवक एटली ज छे पर पेलानी गणतरी आपणे बे वखत करी लीधी छे एटला माटे थईने ए बेवड़ी गणतरी थाय, राष्ट्रीय आवक वधी जाय पण हकीकत में वधी नथी। एनु एक वखत जे मूल्य छे एने एक वखत नहीं आपणे बे वखत गणतरी करी छे एटला माटे। जेम के अहीं एक एक्जाम्पल आप्युं छे कि जेम के लोखंड छे, लोखंडमांथी बनेला यंत्रो, तो जो लोखंडनुं मूल्य गण्युं छे अने लोखंडना मूल्य गण्या पछी जे यंत्रो बन्या छे एनुं बी आखे आखुं मूल्य आपणे गणीए छीए तो गणतरी बे वखत थशे। कारण के जे यंत्रो छे ए यंत्रोनी अंदर जे लोखंड तो समायेलुं छे तो ए लोखंडनी गणतरी तो अगाउ थई चूकी छे तो एनी बे वखत गणतरी करीशुं तो राष्ट्रीय आवक तो वधशे पण ए कृत्रिम रीते। कारण के लोखंडनी किंमत एक वखत तो चूकवी दीधेली छे, एना पछी फरी वखत जो तमे एनी गणतरी करो छो तेने बेवड़ी गणतरी एटले के डबल वखत गणतरी थती होय छे अने एने हमेशा टाळवी जोईए। एना पछी छे परोक्ष वेरा अने सबसिडी। तो बजार किंमत में परोक्ष वेरा जे कोईपण वस्तुनी किंमत होय ए किंमतनी अंदर ऑलरेडी एनो वेरो आपणे जोयो छे के एमआरपी मेक्सिमम रिटेल प्राइस, तो वेरो ए एनी अंदर समायेलो ज होय। एटले के जो वेरो समायेलो होय तो वेरो जे छे ए वेराने बाद करवामां आवे छे। राष्ट्रीय आवकमां जे वस्तुनी किंमत गणी छे तो एनी अंदर वेरो एटला माटे बाद करवामां आवे छे कारण के एनो वेरो गणी चूक्यो छे एमआरपीनी अंदर, एटले वेरो बाद करवामां आवे। ज्यारे सरकार द्वारा अपाती सबसिडी, सबसिडी एटले कोईपण वस्तुनी रकम वच्चेनो तफावत के जे सरकार चूकवे छे एने सबसिडी कहेवाय। फॉर एक्जाम्पल गरीब अने गरीबी रेखाने नीचे जीवता लोकोने सरकार तरफथी 50% 10,000 सिलाई मशीन मफतमां, सिलाई मशीन 10,000 आपवामां आवशे। तो 10,000 सिलाई मशीन अने 50% सबसिडी, तेनो मतलब शुं थाय के व्यक्तिने 5,000 भरवाना, एटले के 50% भरवाना, 50% एना माफ थई जशे पण कोईक तो भरशे ने, कोण भरशे? सरकार भरशे, एटला माटे तेने सबसिडी कहेवाय। એટલે વેરા બાદ થાય અને સબસિડી ઉમેરવામાં આવે છે, ભલે પેલા વ્યક્તિએ નથી ભર્યું
5000 જે હતા એ પેલા વ્યક્તિએ ગરીબ અને ગરીબી રેખાની નીચે જીવતા વ્યક્તિએ ભર્યું નથી, પણ કોઈકે તો ભર્યું છે ને, કોણે ભર્યું છે? સરકારે. એટલે જે સબસિડી છે એ સબસિડી ઉમેરવામાં આવે અને જે વેરા છે એ બાદ કરવામાં આવે છે. ખાસ યાદ રાખજો. પુનઃવેચાણ, કોઈ પણ એક વસ્તુ કે જે એક વખત વેચાઈ ચૂકી છે ત્યારે એની રાષ્ટ્રીય આવકમાં એની ગણતરી થઈ ચૂકી હતી. ફોર એક્ઝામ્પલ, વર્ષ 2015માં કોઈક મકાન આપણે ખરીદ્યું હતું. જ્યારે આપણે ખરીદ્યું હતું અને સામેવાળાએ વેચ્યું હતું ત્યારે એની ગણતરી રાષ્ટ્રીય આવકમાં થઈ ચૂકી હતી 2015માં. હવે એનું એ મકાન આપણે 2017માં ફરી વખત વેચીએ છીએ. આપણે હવે વેચવું છે, આપણે પહેલાં ખરીદ્યું હતું, હવે વેચવું છે, તો ફરી વખત જો એની રાષ્ટ્રીય આવકમાં ગણતરી કરવામાં આવે તો એને પુનઃવેચાણ કહેવાય. એટલે પુનઃવેચાણની ગણતરી ક્યારેય રાષ્ટ્રીય આવકમાં કરવામાં આવતી નથી, કારણ કે એનું મૂલ્ય ઓલરેડી 2015માં ગણી ચૂક્યું છે. તો એક મકાન જો 10 વખત વેચવામાં આવે છે તો 10 વખત એની ગણતરી થતી નથી, એક વખત થઈ ગઈ છે, ફરી વખત થતી નથી. બરાબર. તો આ બધા ટોપિકોનો સમાવેશ થાય છે. આજે આપણે ચર્ચા કરી રાષ્ટ્રીય આવકના માપનમાં ઉત્પાદનની પદ્ધતિની વાત કરી, ની અંદર આ બધી ઉત્પાદનની પદ્ધતિઓનો સમાવેશ કરવામાં આવે છે. બહુ ઇઝી ટોપિક છે, ધ્યાનથી જોશો વાંચશો તો ખબર પડી જશે. આશા રાખું છું કે તમને વિડીયોમાં સમજણ પડી જશે. આવતી વખતે નવા ટોપિક સાથે ફરી મુલાકાત કરીશું. થેન્ક યુ.